હેલો ગાઈસ, કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. તો હું વાત કરું છું કે ઘણા એવાના બધાના એ લોકોનો મેસેજ હોય એવા અને વિચારતા પણ હોય કે જો આપણે ડાયટ ન કરીએ, એક્સરસાઇઝ ન કરીએ અને તો પણ વજન ઘટાડવું હોય તો હું શક્ય છે ખરી? તો ચાલો હું તમને આજે એવી ઇઝી હેલ્ધી 5 ટિપ્સ બતાવું જેના દ્વારા તમે વગર ડાયટે, વગર એક્સરસાઇઝે સારું એવું છે ને વજન ઘટાડી શકો છો. બરાબર છે? તો હેલો ગાઈસ, મારું નામ શ્રદ્ધા છે અને હું મારું વેઇટ લોસ જર્નીમાં મારો સારો એવો વજન બી ઘટાડ્યો છે. મતલબ 4 મહિનામાં મેં 22 કિલો વજન ઘટાડ્યો છે અને એ માટે જ હું ટિપ્સ આપું છું બધા અમને ફ્રીમાં કે તમે ઘરે બેસીને કઈ રીતના વજન ઘટાડી શકો ને તે. તો એના માટે કોઈ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. તો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો સારી એવી ટિપ્સ જોવા માટે, હેલ્ધી અને બધી અલગ અલગ રેસીપી જોવા માટે, કેમ કે હું ટ્રાય કરું છું મારા માટે રેસીપી બનાવવાની સારી એવી અને ખાઉં છું અને એનાથી સારું એવું વજન પણ ઘટે છે અને તમારી જે ખાવાની ક્રેવિંગ હોય ને એ પણ ઓછી થઈ જાય છે. તો લાગતું નથી કે તમે ડાયટ કરતા હોય ને એવું, અને છતાં પણ જો તમારી ઈચ્છા નથી ડાયટ કરવાની તો ચાલો જોઈને આગળની 5 ટિપ્સ. બરાબર છે? ટિપ્સ નંબર 1, તમે જ્યારે છે ને વગર ડાયટે એ વજન ઘટાડવા માગતા હોય ને તો તમારે એ ધ્યાન રાખવાનું કે તમારે છે ને ઘરનું બનાવેલું જ જમવાનું લેવાનું છે. બરાબર? બહારની બધી જ આઈટમ બંધ કરી દેવાની છે. બેકરીની પણ, આઈસ્ક્રીમ પણ, કોઈ બી વસ્તુ બહારની તમારે ખાવાની નથી. બધી જ છે ને તમારે ઘરે બનાવેલી અને ઘરની જ ઉપયોગ કરવાની છે, જે તમારે ધ્યાન રાખવાનું છે. બીજો પોઈન્ટ છે કે તમારે છે ને જમવાનો ટાઈમ જે છે ને તમારે ફિક્સ કરી દેવાનો છે. બરાબર છે? મતલબ સવારે 7 વાગે નાસ્તો કરો તો રોજે તમારે 7 વાગે જ નાસ્તો કરવાનો છે. 12 વાગે બપોરે જમો તો 12 વાગે, અને સાંજનો તમે જમવાનો છો કે 7 વાગ્યા સુધીમાં લઈ દો તો બેસ્ટ છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ તમે શિયાળાની અંદર કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળે છે. અને ડાયટ ન કરો તો કંઈ નહીં, પણ 7 વાગે જમી લો અને નેક્સ્ટ બીજા દિવસના 7 વાગ્યા સુધી કશું ખાવાનું નહીં. તમે એ રીતના કરી શકો છો એટલે તમારું સારું એવું છે ને વજન ઘટે છે. અને તમે ભલે ડાયટમાં જે વસ્તુ છે તમારે વાપરવાની છે એ ન વાપરો, ઘરનું બીજું જે રેગ્યુલર બધા માટે બનતું હોય એ જ બનાવો તો પણ તમને સારું એવું રિઝલ્ટ મળે છે. ટિપ્સ નંબર 3 કે તમારી જે ખાવાની પ્લેટ હોય ને એની અંદર તમારે છે ને શાકભાજી એડ કરવાનું છે. લીલોતરી શાકભાજી, કઠોળવાળું શાકભાજી, એવું બધું શાકભાજી એડ કરવાનું છે. પ્લસ કે એની અંદર સલાડ હોવું જોઈએ, જેમાં છે ને સલાડમાંથી સારું એવું ફાઈબર મળે છે. બરાબર છે? કાર્બ્સ કે જે તમે છે ને રોટલીમાંથી પણ મળે છે ને ભાતમાંથી પણ મળે છે. જો તમારે રોટલી ખાવી હોય તો ભાત નથી ખાવાના અને ભાત ખાવા હોય તો રોટલી નથી ખાવાની. બેમાંથી ગમે એક વસ્તુ હોવી જોઈએ. બરાબર છે? પ્રોટીનમાં તમે છે ને દાળનો ઉપયોગ કરી શકો છો કે જેમાં સારું એવી પ્રોટીન હોય છે. દાળમાં બધી દાળમાં મગની દાળ છે, તુવેરની દાળ છે, ચણાની દાળ છે, એ બધી તમે છે ને બનાવીને લઈ શકો છો. બપોરના જમવામાં તમારી પ્લેટમાં છે ને કમસે કમ આટલી વસ્તુ તો હોવી જ જોઈએ જે તમને સારો એવો વજન ઘટાડવામાં છે ને હેલ્પ કરે છે. ટિપ્સ નંબર 4 કે તમારે છે ને જમવાનું છે ને એક જ વખત લેવાનું છે પ્લેટની અંદર. બરાબર છે? પ્લેટની સાઇઝ પણ થોડીક નાની એની રાખવાની છે અને તમારે ફિક્સ કરી લેવાનું કે આટલું જ જમવાનું છે. પછી બીજી વખત મનને છે ને આમ તેમ નથી કરવાનું અને એટલું જ જમવાનું છે ને ઊભું થઈ જવાનું છે. બરોબર છે? તો આ હતી ટિપ્સ નંબર 4. અને છેલ્લી છે ટિપ્સ નંબર 5. ટિપ્સ નંબર 5 એ છે કે દિવસ દરમિયાન તમારે છે ને જરૂરથી ચાલવા જવું જોઈએ. બરોબર છે? દિવસ દરમિયાન એક ટાઈમ તમે ચાલવાની નિયમ બનાવજો. જ્યારે જમ્યા પછી તરત બેસી નથી જવાનું. થોડુંક કાં તો વજ્રાસનમાં બેસવાનું, ને જો વજ્રાસનમાં ન બેસી શકો ને તો 10 થી 15 મિનિટ ધીમું ઘરની અંદર જ તે ચાલી લેવાનું. બરાબર છે? અને બીજું થોડી એવી નાની એવી ટિપ્સ છે કે દિવસ દરમિયાન 3 થી 4 લીટર જેટલું પાણી પીવાનું, એ પણ તમે છે ને કન્ટિન્યુ કરી શકો છો. વગર ડાયટે પાણી પીવાનું પણ કન્ટિન્યુ ચાલુ જ રાખવું જોઈએ. પાણીથી સારું એવું છે ને રિઝલ્ટ છે અને સ્કિન પણ તમારી છે ને ડલ નહીં થવા દે. બરાબર છે? તો આ હતી આપણી ટિપ્સ 5 જે તમે છે ને ડાયટ વગર, કસરત વગર વજન ઘટાડી શકો છો. અને આને છે ને તમે જરૂરથી અમલ કરજો. પણ હા, આને અમલ કરવામાં છે ને જોજો બહારનું ખવાય નહીં. પ્લસ કે છે ને ટાઈમ ચૂક ન થાય. બરાબર? કેમ કે જો તમે આ નિયમ મેં કીધા નહીં પાડશો ને તો જ તમારું વજન છે ને ઘટશે. બરાબર? નહીં તો તમારું વજન છે ને ઘટશે નહીં. એટલે એના માટે ડાયટ કરવું બેસ્ટ આઈડિયા છે. પણ ઘણા લોકોને કંટાળો આવતો હોય ને ફેમિલી બી મોટું હોય તો કે થાકના હિસાબે ક્યારેક ન આપણે ઈચ્છા થઈ રસોઈ બનાવવાની, તો તમે થોડા ટાઈમ આ એવી ટિપ્સ છે ને એ ઉપયોગ કરી જુઓ. જો તમને સારું એવું રિઝલ્ટ મળે ને તો તમે આને કન્ટિન્યુ કરી શકો છો. તો મિત્રો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કેવો લાગ્યો. અને મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે.